नमस्कार। गोवा दीव दमण जोड़ाण, हवे अपने गोवा दीव दमण जोड़ाण जुए तो 15 ऑगस्ट 1947 थी अनेक राजकीय पक्षों ने सत्याग्रह जूथों गोवा दीव और दमण में प्रवेश करियो। तो आप ज्यार आज़ाद थे 15 ऑगस्ट 1947 त्यार जे सत्याग्रही जूथों गोवा दीव और दमण एम प्रवेश करियो, जेमा त्यानी सरकार द्वारा अत्याचार थता गोवा मुक्ति आंदोलन में सत्याग्रहीओए सहित बनिया। पोर्टुगीज सत्ताओए अत्याचार नीति वधी गई, आथी गोवा में परिस्थिति स्फोटक बनी। छेवटे भारत सरकारे जनरल चौधरी नी आगेवानी हेठळ ऑपरेशन विजय शुरू करता भारतीय लश्करी दलों ने गोवा दीव और दमण में प्रवेश करियो। 18 डिसेम्बर 1961 में पोर्टुगीजों ने लश्करी टुकड़ियों पेठेहत करती गई। स्थानिक प्रजाए भारतीय सेना ने सहकार आपी स्वागत करियो अने गोवा में पोर्टुगीज गवर्नर जनरल डिसिल्वाए 19 डिसेम्बर रात्रे शरणागति स्वीकारी। आम गोवा दीव दमण थी पोर्टुगीज शासनों अंत आव्यो अने भारतनो तिरंगो फरकावायो। भारतनी धरती पर थी पश्चिमी साम्राज्यनो अंत आव्यो। भारतना बंधारण में 12मा सुधारा मुजब गोवा दीव दमण दादरा नगर हवेलीए भारतीय संघ में जोड़ी देवामां आव्या। आ प्रदेश ने भारतीय संघ प्रदेशनो दरज्जो अपायो। गोवामांथी दमण अने दीव छूटा पाड़वामां आव्या अने गोवाने राज्यनो पण दरज्जो आपवामां आव्यो। जे गोवा हतुं ए गोवा संघ शासित प्रदेश हतुं, परंतु गोवाने हवे राज्यनो दरज्जो आपवामां आव्यो छे। दादरा नगर हवेलीनुं वडुं मथक सिलवासा अने दमणनो दीव मुख्य मथक दमण छे, ज्यारे गोवानुं मुख्य मथक पणजी छे। एटले के गोवानुं राजधानी कई छे तो पणजी। नवा राज्यनी रचना। भारत स्वतंत्र थयुं, देशी राज्य रियासतोना एकीकरण अंगे माहिती मेळवी। भारते संघीय व्यवस्था स्वीकारी, एटले संघना घटकों एवा राज्योनी रचना पुनःरचना करवानी जरूरियात उद्भवी। अगाउना ब्रिटिश प्रांतों अने रियासतोनी एकीकरण थवाथी राज्यनो 4 विभागमां विभाजन कर्यो, जे नीचे प्रमाणे छे। तो अवर्ग, बवर्ग, कवर्ग अने डवर्ग, आ 3-4 रीते विभाजन करवामां आव्युं। तो अवर्गना जे राज्यो हता एमां मुंबई, असम, आंध्र प्रदेश, पंजाब, उत्तर प्रदेश, बिहार, मद्रास, ओडिशा अने पश्चिम बंगाळनो समावेश थतो हतो। ज्यारे बवर्गमां तो जम्मू कश्मीर, हैदराबाद, मैसूर, मध्य भारत, राजस्थान, सौराष्ट्र, त्रावणकोर, कोचीन अने पेप्सु एम 8 राज्यों समावेश थयो हतो। ज्यारे कवर्गना राज्यों में अजमेर, भोपाल, कूर्ग, दिल्ली, बिलासपुर, कच्छ, हिमाचल प्रदेश, त्रिपुरा, मणिपुर अने विंध्याचल प्रदेश एम कुल 10 राज्यों समावेश थतो हतो। ड वर्गना राज्यों में अंदमान अने निकोबार टापूनो समावेश करवामां आव्यो हतो। आ बधा राज्यों भारतीय संघना अभिन्न भाग हता। आ 4 प्रकारना राज्यों दरज्जो एक सरखो न हतो। भारतना राज्य बंधारणनो अमल 1950 थयो, जे वखते आगळ दर्शाव्या प्रमाणे 4 प्रकारना राज्यो हता, परंतु आ व्यवस्था काम चलाव हती, कायमी न हती। भारतना धोरणे राज्यनी रचना करवानी मांगणी समग्र देशमां उद्भवी। आथी 1953 जवाहरलाल नेहरूए संसदमां राज्य पुनःरचना पंच नीमवानी जाहेरात करी, जेमां सर्वोच्च अदालतना पूर्व न्यायमूर्ति फजल अली अने बीजा 2 सभ्योना हृदयनाथ कुंजरुए अने KM पनीकर ने नीमवामां आव्या।
राज्य पुनर्रचना पंचे समग्र देश में विविध प्रजाकीय अभिप्रायों मंतव्यों रजूआतों मुलाकातों पत्र व्यवहार द्वारा प्रजाना सूचनों प्राप्त करी पंचे भलामण करी। राज्यनी पुनःरचना एटले के राज्यनी फरी पाछी रचना करवा माटे घणी बधी भलामणों करवामां आवी। मुंबईनी जे द्विभाषी राज्य रचना जेमां महाराष्ट्र गुजरात अने सौराष्ट्र प्रदेश होय અને તેની રાજધાની મુંબઈ હોય તેવો નિર્ણય લેવામાં આવ્યો। આ બધી ભલામણો સાથેનો ખરડો લોકસભા અને રાજ્યસભામાં મંજૂર થતા તેનો રાષ્ટ્રપતિની સંમતિ લઈ 1956માં ધારો બનાવાયો। આમ જૂના અ બ ક અને ડ પ્રકારના રાજ્યો નાબૂદ કરી ભારતના બંધારણના પ્રથમ પરિશિષ્ટમાં સુધારા કરવામાં આવ્યા અને એને સ્થાને ઘટક રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશો એવા બે વર્ગ પડ્યા જે નવા 14 ઘટક રાજ્યો રચાયા। તે આંધ્ર આસામ ઓડિશા કર્ણાટક કેરળ ઉત્તરપ્રદેશ જમ્મુ કાશ્મીર પશ્ચિમ બંગાળ પંજાબ મદ્રાસ બિહાર મધ્યપ્રદેશ મુંબઈ અને રાજસ્થાન હતા। જે 5 સંઘ પ્રદેશો રચાયા તે દિલ્હી હિમાચલ પ્રદેશ મણિપુર ત્રિપુરા અને લક્ષદ્વીપ ટાપુ હતા। છેવટે કેન્દ્ર સરકારની મુંબઈ પુનઃરચના ધારો ઈસવીસન 1960માં પસાર કરવાની ફરજ પડી। 1960ના એપ્રિલની 25મી તારીખે તેને માન્યતા મળી અને મહારાષ્ટ્ર રાજ્યની રાજધાની મુંબઈ નક્કી કરાઈ। ગુજરાતનું સૌરાષ્ટ્ર અને કચ્છ સહિતનું નવું રાજ્ય 1 મે 1960માં બન્યું। આ દિનને ગુજરાતના સ્થાપના દિન તરીકે ઉજવીએ છીએ। તો મિત્રો અહીં આગળ અંડરલાઈન કરો, ગુજરાતનો સ્થાપના દિવસ ક્યારે? તો 1 મે 1960 આ દિવસને ગુજરાતની સ્થાપના દિન તરીકે ઉજવવામાં આવે છે। આસામ મેઘાલય મણિપુર ત્રિપુરા અરુણાચલ મિઝોરમ નાગાલેન્ડ જેવા 7 રાજ્યોને 7 બહેન એટલે કે 7 સિસ્ટર તરીકે પણ ઓળખવામાં આવે છે। કયા કયા 7 રાજ્યોને 7 સિસ્ટર તરીકે ઓળખવામાં આવે છે આવો ક્વેશ્ચન પણ પૂછાઈ શકે। તો કયા કયા 7 રાજ્યો? આસામ મેઘાલય મણિપુર ત્રિપુરા અરુણાચલ પ્રદેશ મિઝોરમ નાગાલેન્ડ જેવા 7 રાજ્યોની 7 બહેનો એટલે કે 7 સિસ્ટર તરીકે ઓળખવામાં આવે છે। મોટા રાજ્યોમાંથી નાના રાજ્ય અલગ રાજ્યોની રચનાની માંગણી સતત ચાલુ રહી। છેવટે ઈસવીસન 2000માં બિહારમાંથી ઝારખંડ, મધ્યપ્રદેશમાંથી છત્તીસગઢ, ઉત્તરપ્રદેશમાંથી ઉત્તરાખંડ એવા 3 રાજ્યોની રચના કરવામાં આવી। 2014માં આંધ્રપ્રદેશમાંથી તેલંગાણાની અલગ રાજ્ય તરીકે રચના થઈ। હજી પણ રાજ્યોની પુનઃરચનાની માંગણી ચાલુ જ છે, જેમાં મહારાષ્ટ્રમાંથી અલગ વિદર્ભ રાજ્યની માંગણીનો સમાવેશ થાય છે। હાલમાં ભારતીય સંઘમાં આંધ્રપ્રદેશ અરુણાચલ પ્રદેશ અસમ બિહાર ગોવા ગુજરાત હિમાચલ પ્રદેશ હરિયાણા કર્ણાટક કેરળ જમ્મુ કાશ્મીર મધ્યપ્રદેશ મહારાષ્ટ્ર મણિપુર મેઘાલય મિઝોરમ નાગાલેન્ડ રાજસ્થાન ઓડિશા પંજાબ તમિલનાડુ તેલંગાણા ઉત્તરપ્રદેશ સિક્કિમ ત્રિપુરા પશ્ચિમ બંગાળ છત્તીસગઢ ઉત્તરાખંડ ઝારખંડ આ ઉપરાંત કેન્દ્રશાસિત પ્રદેશ ચંદીગઢ પોંડિચેરી લક્ષદ્વીપ અંદમાન નિકોબાર દમણ દીવ દાદરાનગર હવેલી। આમ ભારતીય સંઘમાં 29 રાજ્ય અને દિલ્હીનું રાજ્ય એક રાષ્ટ્રીય રાજધાની વિસ્તાર 6 સંઘ શાસિત વિસ્તાર છે। આપણા ભારત દેશનો મેપ એટલે કે નકશો તો આપણે જોઈએ, એકવાર દરેક રાજ્યની આપણે વાતો કરી દઈએ।
तो मित्रों, આપણે ભારતીયો છે આથી આપણને ખ્યાલ જ હોવું જોઈએ કે ભારતમાં કેટલા રાજ્યોનો સમાવેશ થયેલો છે. તો 29 રાજ્યોનો સમાવેશ થયેલો છે. તો આપણે ધોરણ 10માં બોર્ડ એક્ઝામમાં અને ધોરણ 9માં પણ પૂછાય છે. તો દરેક વિદ્યાર્થીઓએ કયા રાજ્ય કેવી રીતે આવે, ક્યાં આવે એ બધાને ખ્યાલ હોવો જોઈએ. તો અહીંયા તો કલર કલરમાં આપવામાં આવ્યા છે તમને વ્યવસ્થિત યાદ રહે એના માટે. તો સૌ પ્રથમ તો આપણે હું તમને શોર્ટમાં જ આ મેપ વિશે સમજાવવાનો પ્રયત્ન કરું. તો જે ઉપરનો ભાગ છે એ ઉપરના ભાગના રાજ્યોને ઉત્તર ભારત કહેવામાં આવે છે, જ્યારે જે નીચેના રાજ્યો છે, નીચેના રાજ્યો એટલે આ મધ્યપ્રદેશની નીચેના જે રાજ્યો છે એ બધા રાજ્યોને કયા કહેવામાં આવે છે, તો દક્ષિણ ભારત કહેવામાં આવે છે. અને આ પૂંછડાના આ જે રાજ્યો છે એ બધા રાજ્યોને પૂર્વ ભારત કહેવામાં આવે છે. અને આ સાઈડના જે રાજ્યો છે એને પશ્ચિમ ભારત કહેવામાં આવે છે. તો મિત્રો, સૌ પ્રથમ તો આપણને બધાને આપણે ગુજરાતી છે, તો ગુજરાત ક્યાં આવેલું છે, તો ગુજરાત આપણું અહીંયા છે, એટલે ગુજરાત એ પશ્ચિમ ભારતમાં આવેલું છે. ગુજરાતની ઉપર શું છે, તો સૂકો પ્રદેશ રાજસ્થાન છે, જ્યારે ગુજરાતની નીચે ખૂબ જ પાકોથી લહેરાતો, શેરડીના પાકોથી લહેરાતો મહારાષ્ટ્ર આવેલું છે. અને મહારાષ્ટ્રની નીચે નાનકડું ગોવા છે. ગોવા પછી કર્ણાટક, કર્ણાટકમાં કોફી ખૂબ જ થાય છે, કર્ણાટક આવેલું છે. અને કેળાની જેમ પતલું પતલું નીચે કેરળ આવેલું છે. કેરળની બાજુમાં તમિલનાડુ, કેરળની બાજુમાં તમિલનાડુ. અને આપણે ઉપર જોઈએ તો તમિલનાડુની ઉપર આંધ્રપ્રદેશ, આંધ્રપ્રદેશ અને તેલંગાણા. એ આંધ્રપ્રદેશ અને તેલંગાણા પહેલાં એક હતું, પરંતુ આ રાષ્ટ્ર, આ જે રાજ્યો છે એ રાજ્ય ઘણું મોટું છે. આથી એમને ઘણી બધી પ્રોબ્લેમો પડી. આથી આના કારણે આ જે આંધ્રપ્રદેશ છે એ આંધ્રપ્રદેશને બે ભાગ પાડવામાં આવ્યા 2014માં. આથી આ આંધ્રપ્રદેશ વચ્ચેથી ઓછું થઈ ગયું અને ઉપર એક તેલંગાણા નામનું એક નવું રાજ્ય સ્થાપિત થયું. આમ આગળ જોઈએ તો તેલંગાણાની ઉપર છત્રીનો દાંડો જેવો એક મોટું લાંબુ રાષ્ટ્ર છે, રાજ્ય છે, એને કહેવામાં આવે છે છત્તીસગઢ. અને છત્તીસગઢમાં બાજુમાં છે ઓડિશા. અને આ બાંગ્લાદેશની બાજુમાં પશ્ચિમ બંગાળ આવેલું છે. પશ્ચિમ બંગાળની બાજુમાં ઝારખંડ, ઝારખંડની ઉપર બિહાર. વચ્ચે મધ્યપ્રદેશ આવેલું છે, મધ્યપ્રદેશની ઉપર ઉત્તરપ્રદેશ. અને ઉપર ટેકલી પર જમ્મુ કશ્મીર, કશ્મીરની નીચે હિમાચલ પ્રદેશ, રાજસ્થાનની ઉપર પંજાબ, પંજાબની નીચે હરિયાણા, અને હિમાચલ પ્રદેશની નીચે ઉત્તરાખંડ, અને ઉત્તર પ્રદેશની ઉપર છેલ્લે ખૂણામાં દિલ્હી આવેલું છે. જ્યારે આપણે મુખ્ય જે રાજ્યો છે એ રાજ્યોમાં ન યાદ રહે એવા આટલા જ રાજ્યો છે જે પૂંછડામાં છે, નાના નાના રાજ્યો. તો આપણે યાદ રાખવાનું કે અસમ, અસમમાં કોફીનો પાક વધારે લેવાય છે, વચ્ચે અસમ આવેલું છે. અસમની ઉપર અરુણાચલ પ્રદેશ, અરુણાચલ પ્રદેશ પછી સાઇડમાં ખસી જવાનું, ધીમે ધીમે નીચે ઉતરવાનું, નાગાલેન્ડ, નાગાલેન્ડ પછી મણિપુર, મણિપુર પછી મિઝોરમ, મિઝોરમ પછી ત્રિપુરા, અને ત્રિપુરા પછી મેઘાલય, અને છેલ્લે સિક્કિમ. આટલા 29 રાજ્યોનો સમાવેશ થયેલો છે આપણા ભારત દેશમાં. તો હવે જોઈએ પ્રદેશવાદ. ભારત વિવિધતામાં એકતા ધરાવતો દેશ છે, જેમાં વિવિધ ભાષા બોલનાર, વિવિધ ધર્મ, વિવિધ જાતિ અને સંસ્કૃતિ ધરાવતા લોકો રહે છે. તો આપણો જે દેશ છે એ વિવિધતામાં એકતા ધરાવતો દેશ છે. જુદી જુદી જાતિના લોકો રહે છે, જુદા જુદા ધર્મ પાળનારા આ ભારત દેશમાં લોકો રહે છે. દેશમાં રહેલી વિવિધતાઓ ભાગ્યે જ બીજા કોઈ દેશમાં જોવા મળતી હશે. કોઈપણ એક ચોક્કસ ભૌગોલિક વિસ્તારમાં લાંબા સમયથી લોકો રહેતા હોય ત્યારે તેઓને માં પોતાનાપણાની એક ભાવાત્મક લાગણી ઉદ્ભવે છે. ભાષા, ધર્મ, રીતરિવાજો, જીવનશૈલી, ઐતિહાસિક પરંપરાઓ વગેરે એકબીજા સાથે મળતા આવતા હોવાથી એક જ વિસ્તારમાં રહેતા લોકોની આત્મીયતા, એકબીજા પ્રત્યેની લાગણી વધુ મજબૂત બને છે. સાંસ્કૃતિક વિકાસ અને કોઈ ચોક્કસ જાતિના કે પ્રજાના પ્રયત્નોનું પરિણામ નથી, પણ એ ત્યાંની પ્રજાની સામૂહિક પ્રયત્નો અને સિદ્ધિઓનું પરિણામ છે. પ્રદેશવાદનો ઉદ્દેશ્ય
પ્રદેશવાદને ઉત્તેજન આપવા કે તેનો વ્યાપ વધારવા અમુક નેતા આગેવાનો કેટલાક તોફાની તત્વો લોકોની લાગણીઓને બહેકાવવાની કામગીરી કરતા હોય છે. આમ પ્રદેશવાદની વૃત્તિઓને જગાડવાના અને તેને ઉત્તેજિત કરવાના તથા બહેકાવનાર પરિબળો દેશની રાષ્ટ્રીય એકતા માટે નુકસાનકારક છે. વ્યક્તિનો વિકાસ સાધવા માટે મહત્વાકાંક્ષા હોય તે સારી વાત છે, તેને સિદ્ધ કરવા પ્રેરણા પૂરી પાડવી જરૂરી છે. અન્ય વ્યક્તિને નુકસાન પહોંચી ન શકાય આવી ભાવનાથી પ્રદેશનો વિકાસ સર્વાંગી બની શકતો નથી. વળી જો તે ઉગ્ર સ્વરૂપ ધારણ કરે તો અનિષ્ટતા નોતરે છે. પોતાના પ્રદેશ અને રાષ્ટ્રને નુકસાન પહોંચે તેવા કાર્યો ન કરવા જોઈએ. સમગ્ર દેશનું હિત જરૂરી જોવું જોઈએ. દેશમાં સ્વતંત્રતા પ્રાપ્ત થયા પછી પ્રદેશ કરતાં રાષ્ટ્રનું સ્થાન ઊંચું રહેવું જોઈએ. ભારતીય સમાજમાં વિદેશી પ્રજાઓનું અને તેમના સાંસ્કૃતિક મૂલ્યોનું એક પ્રકારનું સમન્વયકરણ થયું, પણ સાથે સાથે તે બધી જ પ્રજા જે તે પ્રદેશમાં વસવાટ કરીને કાયમ રહેવાથી ત્યાંની ભૂમિ અને એક પ્રકારનો લગાવ લાગણી જન્મે છે, એને પ્રદેશવાદની ભાવના કહીએ છીએ. આવી લાગણી કે ભાવના થકી લાંબા ગાળાની પ્રક્રિયાનું પરિણામ ઉદ્ભવે છે. સમય જતાં પ્રદેશવાદની લાગણીમાં સંકુચિત પેદા થવા લાગી. પ્રદેશવાદના ઉદ્ભવ અને વિકાસ માટે ભાષા, જાતિ, ધર્મ અને ત્રણ પરિબળો મહત્વના ગણાવી શકાય. તો ભાષા, ધર્મ અને જાતિ, તો આપણે એમાં સૌ પ્રથમ ભાષાને જોઈએ. ભાષાવાદે પ્રદેશવાદને ઉત્તેજન આપ્યું. ઉત્તર ભારતમાં હિન્દી ભાષા, દક્ષિણ ભારતમાં બિન હિન્દી ભાષીઓ પ્રદેશવાદી માંગણી તીવ્ર બની છે. ભારતમાં પ્રદેશવાદની ઉગ્રતા તો દેશમાં ભાષા વાર રાજ્યોની પુનઃરચના કરવામાં રચાયેલા પંચની ભલામણો મુજબ કેટલાક ફેરફારો પણ કરવામાં આવ્યા છે. ધર્મ અને જાતિ, ભારતમાં વિવિધ ધર્મ પાળતા લોકો વસવાટ કરે છે. કેટલાક રાજ્યોમાં કોઈ એક જ કોમની બહુમતીવાળી પ્રજા પોતાનો ધર્મ પાળી રહે છે. દાખલા તરીકે નાગાલેન્ડ, મિઝોરમ, મણિપુર, મેઘાલય, અરુણાચલ પ્રદેશ. તેમના રીતરિવાજો, પરંપરા, જીવનશૈલી જે છે એ બધી એવી છે, વિવિધતા જ રહેલી છે. અસમમાં બોડો જાતિના લોકો પોતાના અલગ પ્રદેશ માટે ઉગ્ર આંદોલન કરી રહી છે, જ્યારે ઝારખંડ, મધ્યપ્રદેશમાંથી છત્તીસગઢ અને ઉત્તર પ્રદેશમાંથી ઉત્તરાંચલ જેવા નાના રાજ્યોની રચના થઈ રહી છે. હાલ મહારાષ્ટ્રમાંથી અલગ વિદર્ભ રાજ્યની રચનાની માંગણી હજી ચાલુ છે. એક જ પ્રદેશમાં બહુમતી ધરાવતી અને એક જ ભાષા બોલતી પ્રજા પોતાના માટે અલગ રાજ્યની માંગણી કરે છે. પોતાના પ્રદેશનો વિકાસ કરે અને લાભ મેળવવા આંદોલનો કરે તે છેવટે તો દેશનો જ હિત નથી. ભારતના બંધારણમાં ભારતને સાર્વભૌમ, સમાજવાદી, ધર્મનિરપેક્ષ, લોકશાહી પ્રજાસત્તાક તરીકે જાહેર કરવામાં આવ્યું છે. રાજ્યની પુનઃરચના વખતે પ્રાદેશિક ભાવના કરતાં સમગ્ર દેશની રાષ્ટ્રીય એકતાને વિચારી નિર્ણય લેવા જોઈએ. હવે આપણે પ્રાદેશિક અસમાનતા વિશે નેક્સ્ટ પીરિયડમાં જઈશું. થેન્ક યુ.